આ વખતે વાવાઝોડું વધારે જ વંટોળાશે. એ બે માટે લોહીથી રમવો કઈ મોટી વાત નથી. કેમ છો દોસ્તો, 2024નું વર્ષ ગુજરાતી ફિલ્મોના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાશે એ વાત હવે નક્કી થઈ ગઈ છે. કસુંબો જેવી ઐતિહાસિક ફિલ્મ હવે હિન્દી ડબિંગ થઈ ભારતમાં રજૂ થવાની છે અને હવે સાલાર જેવી ગેંગસ્ટર ફિલ્મને ટક્કર મારે તેવી ગુજરાતી ફિલ્મ સમંદર આવી રહી છે, જેનું લગભગ 3 મિનિટ અને 40 સેકન્ડનું ટ્રેલર રજૂ થયું છે. તો જાણીએ કે સમંદરની ભરતી કેવી રહેશે. ગુજરાતી ફિલ્મોના ટ્રેલરની લંબાઈની દ્રષ્ટિએ કદાચ આ ઘણું લાંબુ ટ્રેલર કહી શકાય. અત્યાર સુધીના સમંદરના આવેલા વિડીયો અને સોંગ્સમાં ઉદય અને સલમાનની દોસ્તી જ વધારે જોવા મળી હતી, જ્યારે આ ટ્રેલરમાં બીજી ઘણી ડિટેલ જોવા મળે છે. ટૂંકમાં આ ફિલ્મની સ્ટોરીમાં નવીનતા છે એવું કહી ન શકાય, કેમ કે આવી ઘણી બોલિવૂડ, હોલિવૂડ અને સાઉથની ફિલ્મો જોઈ લીધી છે, પરંતુ ગુજરાતીમાં આ પ્રકારનો પ્રયોગ પહેલીવાર છે. કોઈ પણ ભાષાની ગેંગસ્ટર ડ્રામા ફિલ્મની સ્ટોરી હંમેશા લગભગ સરખી જ હોય છે, છતાં ડિરેક્ટર જે રીતે તેમાં ઇમોશનનો તડકો લગાવી સ્ટોરી ટેલિંગની જે પદ્ધતિ અપનાવે છે તેને કારણે ફિલ્મ ઇન્ટરેસ્ટિંગ બનતી હોય છે. અત્યારે તો સમંદરનું ટ્રેલર જોઈ પર્સનલી લાગી રહ્યું છે કે કદાચ આ ફિલ્મ બે ભાગમાં પણ હોઈ શકે, કેમ કે અત્યાર સુધીમાં ઉદય સલમાનના નાનપણના કારનામાઓ જોવા મળેલા અને હવે ટ્રેલરમાં ચેતન ધાનાણી અને ધર્મેન્દ્ર ગોહિલ જેવા મજબૂત કલાકારોની રાજ રમત તો જોવા મળે છે. તેની સાથે ઉદય અને સલમાનની દોસ્તી દુશ્મનીમાં બદલાઈ જતી જોવા મળે છે, એટલે કદાચ એવું બને કે પ્રથમ ભાગમાં બંનેનું બાળપણ અને ટ્રેલરમાં જેટલું જોવા મળ્યું તેટલું જ જોવા મળે. ટ્રેલરનું પ્રેઝન્ટેશન ખૂબ ઇમ્પ્રેસ કરે છે. વિશાલભાઈના ડિરેક્શન બાબત તો કોઈ શંકાને સ્થાન નથી, એટલે સ્ટોરી ફિલ્મની ભલે સિમ્પલ હશે પરંતુ ફિલ્મ 100% એન્ટરટેનર હશે એ નક્કી. એમાં પણ કેદાર ભાર્ગવના ગીતો તો અત્યારથી લોકપ્રિય થઈ રહ્યા છે. ફિલ્મનું ઓફિશિયલ પોસ્ટર RRR અને સાલાર બંનેની યાદ અપાવે તેવું છે. ટૂંકમાં જો ફિલ્મના એક્શન સીન નેક્સ્ટ લેવલના હશે તો આ ફિલ્મ ઘણા રેકોર્ડ બ્રેક કરશે તેવું ટ્રેલર જોઈને લાગી રહ્યું છે. આ ફિલ્મ 17 મેના રોજ રિલીઝ થવાની છે. તમે હજુ ટ્રેલર ન જોયું હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ટ્રેલર જોઈને જણાવો કે તમને કેવું લાગ્યું. અને ગુજરાતી ફિલ્મોની અવનવી અપડેટ જાણવા હંમેશા જોડાયેલા રહો ફિલ્મ રિવ્યુ ગુજરાતી સાથે. જય જય ગરવી ગુજરાત.